નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માહિતી ગુજરાત ચેનલમાં। મિત્રો, વરસાદને લઈ વાત કરીએ તો રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે। ત્યારે આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદની હવામાન વિભાગે 3 દિવસની આગાહી કરવામાં આવી છે। તો આ તમામ માહિતી વિશે વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો। જો તમે અમારી ચેનલમાં નવા હોય તો નીચે આપેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, જેને દબાવી બાજુમાં આપેલા ઘંટડી બટનને દબાવી દેજો, જેથી અમારા ચેનલમાં આવતી તમામ માહિતી આપણા સુધી મળતી રહે। તો ચાલો મિત્રો, આજનો વિડીયો ચાલુ કરીએ આપણે। રાજ્યમાં વરસાદી માહોલ પણ જામ્યો છે। આ દરમિયાન હવામાન વિભાગે રાજ્યમાં આગામી 3 દિવસનું કેવું વાતાવરણ રહેશે તેને લઈ આગાહી કરી છે। હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી 5 દિવસ રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહેશે। હાલ રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી સામાન્ય વરસાદ વરસી રહ્યો છે। ત્યારે રાજ્યમાં વોલમાર્કનું લો પ્રેશર સિસ્ટમ અને વરસાદી ટફ સક્રિય તથા આગામી 3 દિવસ ભારે વરસાદ રહેશે। હવામાન વિભાગની આગાહી પ્રમાણે સૌરાષ્ટ્રના ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। જોકે 17મી તારીખે બાદ રાજ્યમાં વરસાદનો જોર ઘટવાની આગાહી કરવામાં આવી છે। આગામી 3 દિવસ હવામાન વિભાગ તરફથી સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે। આગામી 5 દિવસ રાજ્યમાં ક્યાંક ભારે તો ક્યાંક અતિ ભારે વરસાદ થવાની સંભાવના છે। સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। અમદાવાદ હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર મનોરમા મોહંતીના જણાવ્યા પ્રમાણે આગામી 17 અને 18 તારીખના રોજ સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદની સંભાવના છે। હાલ રાજ્યમાં 2 વરસાદી સિસ્ટમ સક્રિય છે। એક હોલમાર્ક લો પ્રેશર અને વરસાદી ટપની અસરને પગલે હાલ રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે। બીજી તરફ રાજ્યમાં નવરાત્રી દરમિયાન પણ છૂટો છવાયો વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે। ચોમાસાની વિદાય ક્યારે થશે? તો હવામાન વિભાગના કહેવા પ્રમાણે આગામી 15 સપ્ટેમ્બરથી 5મી ઓક્ટોબર વચ્ચે રાજ્યમાંથી ચોમાસું વિદાય લઈ શકે છે। આ વર્ષ નવરાત્રી ચોમાસાની વિદાય સમયે વચ્ચે આવે છે। આ કારણે ચોમાસામાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે। ગુજરાતમાંથી ચોમાસું હજી ગયું નથી, તેમજ આ વર્ષ વરસાદ મન મૂકીને વરસ્યો છે। આવામાં આ વર્ષમાં વરસાદ નવરાત્રીમાં રંગમાં ભંગ પાડી શકે છે। સપ્ટેમ્બર મહિનામાં અંતમાં નવરાત્રી બેસવાની છે, પરંતુ આ વર્ષમાં ચોમાસું મોડું બેસ્યું, તેથી ચોમાસું વધુ 15 દિવસ આગળ ખેંચાઈ શકે છે। ગુજરાતમાં પડેલા વરસાદને લઈ વાત કરીએ તો ગુજરાતમાં અત્યાર સુધી પડેલા વરસાદની વાત જોઈએ તો સરેરાશ 107.6% વરસાદ વરસી ગયો છે। કચ્છમાં 165.58%, દક્ષિણ ગુજરાતમાં 114.29%, પૂર્વ મધ્ય ગુજરાતમાં 87.90% અને સૌરાષ્ટ્રમાં 96.27% અને દક્ષિણ ગુજરાતમાં 115.54% સરેરાશ વરસાદ નોંધાયો છે। જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા વિડીયોની તમામ માહિતી આપણા સુધી મળતી રહે।